બહુ જન્મોથી કૂટેલું અજ્ઞાન, જ્ઞાન થતા ભ્રાંતિ આખી રંડવાઈ ગઈ. એક શેઠ દેહ છોડી ઉભા રહ્યા ઘરને ખૂણે, ભાઈ ક્યાં ગયા તે કોઈએ પૂછ્યું જ નહીં. શેઠ ક્યાં પહોંચ્યા છે તેની ન કોઈને ચિંતા, અમારું શું થશે હવે એ જ હાય હોય. આઠડીને બાંધજો ખૂબ કસી કસીને, જોજો પાછું મૂળદું ઊભું થાય નહીં. અમારે માટે શું રાખ્યું વાંચવું છે બિલ ઝટ, પુત્ર પરિવારને એ જ ચિંતા રહી. પોતાના ઘાટમાં જ વહેવારું સંબંધો, સંયોગોનું સરવૈયું આવી ગયું જ્ઞાન દઈ. આવા મોહ જૈન્ય છે કંઈક પરાર્થ વેપલા, ચાર ગતિ ચિતરેલા ચોપડા જમહી. એણે જન્મ આપ્યો છે તેની ભૂલ્યા ચાકરી, તેથી જ ભ્રાંત સુખ ભેળું થાય નહીં. હૈડા માવતરને હૈડ હૈડ કરતા, પુત્ર પત્ની જવાનિયા લજ્જવાય નહીં. બહુ જન્મોથી કૂટેલું અજ્ઞાન, જ્ઞાન થતા ભ્રાંતિ આખી રંડવાઈ ગઈ. હસમુખ આનંદજી, આના ઉપર આપણે શોર્ટમાં લઈએ તો કરીએ. બોલ. સ્ક્રીન દેખાય છે? હા, દેખાય છે. નીચે શું લખ્યું સમજમાં દીપક આનંદજીએ મૂક્યું છે કશું? અજ્ઞાન ગયું ને પડકાર આવ્યા, હવે શુદ્ધ ઉપયોગમાં જોઈ સમજો અને એનો સંભાવ આજ્ઞાથી ઉકેલ લાવો. સમજાય ને? અહીં કહે છે કે અજ્ઞાન ગયું અને પડકાર આવ્યા, તો હવે શુદ્ધ ઉપયોગથી જોઈ સમજી ને સંભાવ નિકાલ, સંભાવ આજ્ઞાથી ઉકેલ લાવો. સમજાય ને? તો કે બહુ સુંદર આખું કવિરાજનું જે પદ છે એ કેટલાય જન્મોથી જે ભ્રાંતિ હતી એ જ્ઞાન મળવાથી જતી રહી છે. તો કે હવે જે બાકી રહ્યું છે એનું આપણે આજ્ઞા દ્રષ્ટિએ કરીને ઉકેલ લાવવાનો છે. સમજાય ને? કે આખો જે જગતનો વ્યવહાર છે બધો કેવો છે? તો કે બધા દરેક સંબંધો બધા ઘાટવાળા છે. સમજાય ને? તો કે ઘાટવાળા પોતાની ઘાટમાં જ વ્યવહારો સંબંધો સંયોગોનું સર્વ આવી ગયું જ્ઞાન દે. તો કે આવા ઘાટવાળા સંબંધોની અંદર આપણે એ જ સમજવાનું છે કે પોતાનું શું છે. તો કે એ જેટલું જેટલું સમજાતું જશે એટલું એટલું પોતે આજ્ઞાની અંદર પાકો થશે. કે દરેકના જે વ્યવહારના જે સંબંધો છે એ દરેક કે શેઠ ગયા તો એની કોઈને ફિકર નથી, પણ મને શું મળશે, આને શું મળશે, એના વિલમાં શું લખેલું છે. સમજાય ને? કેમ કે થાતણીને અંદર બાંધો કે કસી કસીને બાંધે છે કે પાછા ઉભા ના થઈ જાય. સમજાય ને? દાદા ભગવાન કહે છે ને કે આખો જે જગતનો વ્યવહાર બધો કેવો છે? તો કે પોલમ પોલ વાળો બધો જગતનો વ્યવહાર છે. સમજાય ને? કોઈ કશું વસ્તુ સાથે નથી આવવાનું. સાથે શું આવવાનું છે? તો કે આજ્ઞા દ્રષ્ટિથી પાકો કરેલું આ જ્ઞાનની સમજણ જ આપણી સાથે આવવાની છે. માટે હવે એ જ પાકો કરી લેવા જેવું છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.